नमस्कार विद्यार्थी मित्रों, ऑक्सफर्ड स्कूल ऑफ साइंस अमरेली धोरण 10 अंग्रेजी विडियो लेक्चर में जे छे आपणे मळ्या छीए एमां आपणे जोयुं के आना पहेलाना अठवाडियानी अंदर यूनिट नंबर 7 एटले के कच्छ अने देवियानी आपणो यूनिट 7 जे छे ए बे पार्ट्स एना अपलोड एटले के बे पार्ट्स तमने यूनिट 7 में मळ्या अने पछी आपणे जोयुं के सरकारश्रीनो परिपत्र जे थयो के 30% अभ्यासक्रम घटाड़ा बाबतनो, तो एमां तमे जोयुं के यूनिट नंबर 7, 8, 9, 10 जे छे ए आपणा अभ्यासक्रममांथी रद्द करवामां आव्या छे। पण માત્ર यूनिट नंबर 7, 8, 9, 10 અને પોયમ નંબર 3, 4 જે રદ કરી છે એનો માત્ર રીડ પોર્શન જ રદ કરવામાં આવેલ છે, એટલે કે જે છે એ એસ યુનિટ નંબર 7, 8 અને 9, 10 ની અંદર આવતા ફંક્શન્સ જે છે એ આપણે શીખવાના જ છે અને એ ફંક્શન્સનો ઉપયોગ આપણે ધોરણ 11 અને ધોરણ 12 માં પણ આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે છમાસિક પરીક્ષાની અંદર રિપોર્ટ રાઇટિંગ અને નિબંધ એસે રાઇટિંગ એટલે કે નિબંધ લેખન અને અહેવાલ લેખન એ આપણે પૂછવાના છીએ। લેખન વિભાગની અંદર આપણે જે છે એ આપણે નિબંધ લેખન અને અહેવાલ લેખન પૂછવાના છીએ। તો આપણે જ્યારે ત્રિમાસિક પરીક્ષાની વાત કરી હતી ત્યારે આપણે 5 અંક, મારા ખ્યાલથી 4 કે 5 આપણે જે છે એ આપણે રિપોર્ટ જોયા હતા। ત્યારબાદ જે છે એ આપણે થોડાક બીજા 1-2 રિપોર્ટ રાઇટિંગ જે છે એ બાકી હતા, તો એ રિપોર્ટ રાઇટિંગ આપણે ફરીવાર આપણે આગળ ભણીએ છીએ। તો છમાસિક પરીક્ષાની અંદર આપણે રિપોર્ટ રાઇટિંગ એટલે કે અહેવાલ લેખન જે છે એ પૂછાવાના છે। હવે સરકારશ્રીના જે 30% અભ્યાસક્રમ ઘટાડાની વાત જે છે, સરકારશ્રી દ્વારા 30% અભ્યાસક્રમ ઘટાડાની જે વાત કરવામાં આવી છે એ વાતને લઈને હું તમને જે વાત કરું છું કે સરકારશ્રી દ્વારા 30% અભ્યાસક્રમ ઘટાડાની વાત, ફરીવાર કહું છું કે આપણે ગયા અઠવાડિયે યુનિટ નંબર 7 કચ્છ દેવ્યાની જોયો, ઘણા વિદ્યાર્થી મિત્રોના મનમાં એવો પ્રશ્ન હશે કે યુનિટ 7 નીકળી ગયો છે છતાં આપણે સરે શા માટે અભ્યાસ આપણને કરાવ્યો, પણ આપણો યુનિટ જે વિદ્યાર્થી મિત્રો શરૂ હતો અને આપણને એ પરિપત્ર મળ્યો છે એટલે એ એક પાર્ટ્સ અધૂરો હતો એ આપણે પૂરો કરી અને ત્યાંથી આપણે જે છે એ હવે યુનિટનું કામ અટકાવી દીધું છે, કારણ કે આપણે 1-6 યુનિટ જે છે એ જ આપણા સિલેબસમાં છે ને 1-2 પોયમ, તો આપણે યુનિટ 1-6 પણ ચલાવી દીધા છે અને પોયમ 1-2 પણ ચલાવી દીધી છે। તો આપણે યુનિટ 1-6 હવે રિવિઝન પણ કરવાના છીએ, ઉપરાંત ગ્રામરનું પણ રિવિઝન હવે આની પછીના અઠવાડિયામાં, આની પછીના વીકમાં આપણે છમાસિક પરીક્ષા માટેનું રિવિઝન બધું શરૂ કરવાના છીએ। ફરીવાર કહું છું, છમાસિક પરીક્ષા માટેનું રિવિઝન એટલે કે એની અંદર જે છે ઇન્ડાયરેક્ટ સ્પીચનું રિવિઝન આપણે ફરીવાર કરશું, ઉપરાંત કન્જક્શનનો મુદ્દો જે છે એટલે કે સંયોજકનો જે મુદ્દો આપણે ભણી ગયા તો કન્જક્શન્સના મુદ્દાનું પણ આપણે રિવિઝન જે છે એ કરશું, ઇન્ડાયરેક્ટ સ્પીચના મુદ્દાનું રિવિઝન કરશું, ટેન્સનું શક્ય હશે તો રિવિઝન કરશું, ફંક્શન બેઝ જે જોડકા છે, ફંક્શન બેઝ જે ડાયલોગ્સ છે એનું પણ આપણે રિવિઝન કરશું। ટૂંકમાં એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો ખાસ કહી દઉં કે ફંક્શન્સ બધા જ યુનિટમાંથી પૂછાશે એટલે કોઈ એવું વેમમાં ન રહે કે યુનિટ 7-10 નીકળી ગયા છો તો એમાંથી ફંક્શન નહીં આવે। ચોખ્ખું આપણા પરિપત્રમાં છે કે યુનિટ નંબર 7-10 ફંક્શન્સ જે છે એ એમનેમ રાખેલા છે, માત્ર રીડ પોર્શન જ બાદ કરેલ છે। તો આજનો આપણો મુદ્દો છે રિપોર્ટ રાઇટિંગ। તો રિપોર્ટ રાઇટિંગ જે છે એ આપણે તમે જોયું કે લગભગ મારા ખ્યાલથી આપણે 5મો રિપોર્ટ જોઈ લીધો છે, છતાં પણ આપણે 5મા રિપોર્ટનું એકવાર રિવિઝન જે છે એ આપણે કરીએ છીએ ત્રિમાસિક પરીક્ષાની અંદર, અથવા તો જે છે એ આપણે આ જે મુદ્દો છે એનું આપણે ફરીવાર રિવિઝન કરીએ છીએ, રિપોર્ટ રાઇટિંગના મુદ્દાનું આપણે ફરીવાર રિવિઝન કરીએ છીએ। તો રિપોર્ટ રાઇટિંગ હંમેશા ભૂતકાળમાં લખવાનું હોય છે। બીજું કે લેખન વિભાગમાં કોઈ જાતનો ફેરફાર કરવામાં આવેલ નથી, એટલે કે અહેવાલ લેખન છે, નિબંધ લેખન છે, પછી ઈમેલ રાઇટિંગ છે, ઈમેલ લેખન છે અને પિક્ચર ડિસ્ક્રિપ્શન છે, આ લેખન વિભાગમાં કોઈ પણ જાતનો ફેરફાર સરકારશ્રી દ્વારા કરવામાં આવેલો નથી। આ વિદ્યાર્થી મિત્રો તમે ખાસ જે છે આ બાબત એ ધ્યાનમાં લેજો, માત્ર ને માત્ર યુનિટ નંબર 7-10 રીડ પોર્શન અને પોયમ નંબર 3 અને 4 આપણે જે છે એ અભ્યાસક્રમમાંથી બાદ કરેલ છે। એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો બ્લેકબક એટલે કે આપણું જે બ્લેકબકનું પાઠ્યપુસ્તક સપ્લિમેન્ટરી રીડરનું જે પાઠ્યપુસ્તક છે એની અંદર 1-22 યુનિટ જે છે એ હતા,
હવેથી માત્ર 1 થી 12 યુનિટ જે છે એનો જ અભ્યાસ આપણે કરવાનો છે. એટલે કે 1 થી 12 યુનિટમાંથી જ આપણે પેરેગ્રાફ પૂછવાના છે, એમાં શાળાકીય પરીક્ષાઓમાં અને બોર્ડની પરીક્ષામાં માત્ર ને માત્ર 1 થી 12 યુનિટમાંથી જ પૂછવામાં આવવાનું છે. 13 થી 22 યુનિટ જે છે એ સરકાર શ્રી દ્વારા રદ કરવામાં આવેલ છે. તો આ બાબત વિદ્યાર્થી મિત્રો તમે ખાસ ધ્યાનમાં લેજો. તો આજે આપણે મુદ્દો છે રિપોર્ટ રાઇટિંગ, એનું રિવિઝન કરીએ છીએ. આપણે 5મા રિપોર્ટથી રિવિઝનની શરૂઆત કરીશું, કારણ કે 1 થી 4 આપણે અગાઉ ભણી ગયા છીએ. આમ છતાં આપણે રિપોર્ટ રાઇટિંગ જે છે એ એકવાર રિવિઝન જે છે એ 5મા અને 6ઠ્ઠાનું, એવી રીતે 3જા અને 4થાનું રિવિઝન પણ આપણે કરીશું. તો ક્રમ બાય ક્રમ આપણે જોઈએ. 5મું છે રાઇટ અ રિપોર્ટ ઇન અબાઉટ 60 વર્ડ્સ ઓન અ ફાયર કોઝડ બાય ક્રેકર્સ ઓન ધ ડે ઓફ દિવાળી. એટલે કે દિવાળીના દિવસે ક્રેકર્સ એટલે કે ફટાકડા, કોસ્ટ એટલે ને કારણે, ફાયર એટલે આગ, દિવાળીના દિવસે ફટાકડાના કારણે લાગેલી આગ જે છે એના વિશેનો 60 શબ્દોમાં અહેવાલ તૈયાર કરો. ફરીવાર, દિવાળીના દિવસે ફટાકડાના લીધે અથવા ફટાકડાના કારણે આગ લાગેલી છે એનો 60 શબ્દોમાં અહેવાલ તૈયાર કરો. તો આપણને પોઈન્ટ્સ એટલે કે મુદ્દા આપેલા છે. આ એકવાર મને ખબર છે કે આપણે ત્રિમાસિક પરીક્ષામાં પણ જોઈ લીધો છે, છતાં આપણે રિવિઝન કરીએ છીએ. પોઈન્ટ્સની અંદર ચિલ્ડ્રન એટલે કે બાળકો, બસ્ટ ક્રેકર્સ, બસ્ટ એટલે સળગાવવું, ક્રેકર્સ એટલે ફટાકડા, રોકેટ, એન્ટર્ડ અ હાઉસ, એન્ટરનું ભૂતકાળનું રૂપ એટલે કે એન્ટર્ડ અ હાઉસ એટલે કે ઘરમાં પ્રવેશ્યું, ફાયર બ્રિગેડ, પછી મેની એફર્ટ્સ, એફર્ટ્સ એટલે પ્રયત્નો, મેની એટલે ઘણા, ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, કંટ્રોલ ધ ફાયર, કંટ્રોલ એટલે કાબૂમાં લેવું, ફાયર એટલે અગ્નિ અથવા આગને, કંટ્રોલ ધ ફાયર એટલે આગને કાબૂમાં લેવી, નો લોસ ઓફ લાઈફ એટલે કે જીવન કોઈનું ગયું નથી, એટલે કે કોઈનો જીવ ગયો નથી, લાઈફ એટલે જીવન, લોસ એટલે ગુમાવવું, કોઈનું જીવન આપણે ગુમાવ્યું નથી, લોસ ઓફ પ્રોપર્ટી એટલે પ્રોપર્ટી એટલે સંપત્તિ અથવા તો માલ મિલકત, એટલે લોસ એટલે નુકસાન થવું, માલ મિલકતને નુકસાન થયું છે. હવે આપણે એકવાર તમને ફરીવાર રિવિઝન કરાવું છું અથવા તો રિમાઇન્ડ કરાવું છું કે જે છે એ આપણે અત્યાર સુધીમાં જ્યારે જ્યારે આપણે રિપોર્ટ જોયા ત્યારે મેં એક વસ્તુ કીધી હતી કે રિપોર્ટ રાઇટિંગ છે એ બની ગયેલી ઘટનાનું વર્ણન છે. માનો કે તમારી શાળામાં શિક્ષક દિન ઉજવાયો તો એનો અહેવાલ તૈયાર કરો, તો એ બની ગયેલી ઘટના ઉપરથી આપણને જે છે એ બની ગયેલી ઘટનાના આધારે આપણે રિપોર્ટ લખીએ છીએ. એટલે જે ઘટના પૂરી થઈ ગઈ છે એટલે ભૂતકાળમાં આપણે લખવું પડે, એટલે બની ગયેલી ઘટના માટે હંમેશા આપણે ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ. એટલે એનો મતલબ એમ થયો કે અહીંયા પણ આપણે ભૂતકાળના વાક્યોનો મોટાભાગે સાદા ભૂતકાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને 5 માર્ક્સના પ્રમાણમાં આપણે રિપોર્ટ રાઇટિંગ એટલે કે અહેવાલ લેખન કરવો પડે છે. એમાં પછી એવું પણ પૂછાય તમારી શાળામાં પ્રજાસત્તાક દિન ઉજવાયો એટલે કે રિપબ્લિક ડે સેલિબ્રેટ થયો તો એનો રિપોર્ટ એટલે અહેવાલ તૈયાર કરો. ગુજરાતીમાં જેને આપણે અહેવાલ કહીએ છીએ એનો અંગ્રેજી આપણે જે છે એ રિપોર્ટ આપણે કહી શકીએ, રિપોર્ટ રાઇટિંગ છે. તો 5મા રિપોર્ટની અંદર આપણે ધીમે ધીમે આગળ શરૂઆત કરતા જઈએ, રિવિઝન કરતા જઈએ અને આપણે જોતા જઈએ. ઓન ધ ડે ઓફ દિવાળી અ ફાયર બ્રોક આઉટ ઇન અ નેબરિંગ હાઉસ. દિવાળીના દિવસે, ઓન ધ ડે ઓફ દિવાળી એટલે કે દિવાળીના દિવસે, ફાયર બ્રોક આઉટ ઇન અ નેબરિંગ હાઉસ, અમારા પાડોશીના ઘરમાં, નેબર એટલે પાડોશીનું ઘર, નેબર એટલે પાડોશ અને હાઉસ એટલે ઘર, અમારા પાડોશના ઘરમાં દિવાળીના દિવસે ફાયર બ્રોક આઉટ એટલે આગ લાગી હતી. બ્રોક આઉટ એટલે ભૂતકાળ છે, તમે જુઓ બ્રેક આઉટ નથી પણ બ્રોક આઉટ છે, બ્રેકનું ભૂતકાળનું રૂપ બ્રોક આઉટ થાય છે જે તમે જાણો છો, આપણે વાત થઈ છે આગળ. તો બ્રોક આઉટ એટલે કે આમાં દિવાળીના દિવસે અમારા પાડોશના ઘરમાં જ આગ લાગી હતી. સમ ચિલ્ડ્રન વેર બર્સ્ટિંગ ક્રેકર્સ ઓન ધ ઓપન ગ્રાઉન્ડ ઇન ફ્રન્ટ ઓફ ધ હાઉસ. ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે હોવું, ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે હોવું. સમ ચિલ્ડ્રન એટલે થોડાક બાળકો, ક્રેકર્સ એટલે ફટાકડા, અને બસ્ટ એટલે સળગાવવું. સમ ચિલ્ડ્રન એટલે થોડાક છોકરાઓ એ ઘરની સામેના મેદાનમાં, ઓપન ગ્રાઉન્ડ એટલે ખુલ્લા મેદાનમાં, ઘરની સામેના ખુલ્લા મેદાનમાં એ ફટાકડા ફોડી રહ્યા હતા. જો ફોડી રહ્યા છે નહીં, ફોડી રહ્યા હતા કારણ કે વોઝવેર વત્તા આઈએનજી છે, વેર વત્તા બસ્ટિંગ, બસ્ટિંગ એટલે વોઝવેર વત્તા આઈએનજી એટલે ચાલુ ભૂતકાળ છે, કે દિવાળીના દિવસે ઘરની સામેના ખુલ્લા મેદાનમાં થોડાક બાળકો ફટાકડા ફોડી રહ્યા હતા.
सडनली एटले एकाएक, सडनली एटले एकाएक अ रॉकेट एंटर्ड ध हाउस, एक रॉकेट घर में प्रवेश्यू, एक रॉकेट घर में प्रवेश्यू। एंड सेट द कर्टेन्स ऑन फायर, अने पड़दा ऊपर जे छे ए आग लागी, आग लागवानी शुरुआत थई। जो अचानक एक रॉकेट एंटर, एनो भूतकाल रूप छे एंटर, घर में प्रवेश्यू एक रॉकेट, अने पड़दा ऊपर जे छे ए आग लागवानी शुरुआत थई। स्लोली एटले के धीमे धीमे, द फायर स्प्रेड ऑल ओवर ध रूम, धीमे धीमे आखाई रूम में जे छे ए स्प्रेड एटले फैलावू, आग फैलाई गई, धीमे धीमे आखाए रूम में आग जे छे ए फैलाई गई। द फायर वॉज, हाँ पछी द फायर ब्रिगेड वॉज कॉल्ड, कॉल्ड एटले बोलावू, वॉज कॉल्ड एटले के पेसिव रचना छे, फायर ब्रिगेड ने कॉल करवामां आव्यो अथवा बोलावामां आवी हती, फायर ब्रिगेड ने बोलावामां आवी हती। जो अहीं बधुं भूतकाळ ज बोलीए छीए आपणे, ધ ફાયર વોઝ બ્રોટ અંડર કંટ્રોલ ઇન હાફ એન અવર, અંડર કંટ્રોલ એટલે કાબૂમાં લેવું, જો હાફ એન અવર એટલે અડધી કલાક, આગને ફાયર બ્રિગેડે માત્ર અડધી કલાકમાં જ કાબૂમાં લઈ લીધી હતી। જો ફાયર બ્રિગેડને ફોન કરવામાં આવ્યો હતો, ત્યાં પણ હું ભૂતકાળ બોલ્યો, એવી રીતે ફાયર બ્રિગેડે અડધી જ કલાકમાં આગને કાબૂમાં લઈ લીધી હતી, એ પણ હું ભૂતકાળ બોલું છું, એટલે એના ઉપરથી તમને સમજાય છે કે અહેવાલ લેખન, રિપોર્ટ રાઇટિંગ મોસ્ટ ઓફ એ આપણે ભૂતકાળમાં લખીએ છીએ। ત્યારબાદ બટ ધ ડેમેજ ટુ ધ પ્રોપર્ટી હેડ બીન ડન બાય ધેટ ટાઈમ, ડેમેજ એટલે નુકસાન થવું, અને એટ ધેટ ટાઈમ એટલે તે સમયે, પ્રોપર્ટી એટલે સંપત્તિને, બટ ધ ડેમેજ ટુ ધ પ્રોપર્ટી હેડ બીન ડન બાય ધેટ ટાઈમ, એટલે કે આગને કાબૂમાં તો અડધી કલાકમાં લઈ લેવામાં આવી હતી, પરંતુ જે મકાનની અંદર રહેલી જે પ્રોપર્ટી એટલે કે જે સંપત્તિ હતી, માલ મિલકત હતી, એને તે સમયે ઘણું બધું નુકસાન થઈ ગયું હતું। એટલે કે આગને અડધી કલાકમાં કાબૂમાં લઈ લીધી હતી, પરંતુ તે સમયે જે મકાનની અંદર રહેલું જે સામાન હતો, પ્રોપર્ટી એટલે કે માલ મિલકત, એને ખૂબ જ નુકસાન થઈ ગયું હતું। હાવેવર ફોર્ચ્યુનેટલી એટલે કે સદભાગ્ય, ફોર્ચ્યુનેટલી એટલે કે સદભાગ્ય, સદભાગ્ય ધેર વોઝ નો લોસ ઓફ લાઈફ, એટલે કે ત્યાં કોઈનો જીવ ગયો ન હતો, સદભાગ્ય કોઈનો જીવ ગયો ન હતો। ત્યારબાદ ધ ઇન્જર્ડ વેર ટેકન ટુ ધ સિટી હોસ્પિટલ, ઇન્જર્ડ એટલે કે ઈજા પામેલું, અને ટેકન એટલે ટેકનું ત્રીજું રૂપ છે, ટેક ટુ કન ટેકન, તો લઈ ગયા, ટેકન છે ભૂતકૃદંત છે, ટેકનું વિથરીનું રૂપ છે, એટલે કે ઈજા પામેલા વ્યક્તિઓને સિટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા। જો શું કીધું, ઈજા પામેલા વ્યક્તિ એટલે કે જે દાઝેલા કે બળેલા વ્યક્તિઓ છે, એમને સિટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા। એન્ડ ડિસ્ચાર્જ્ડ આફ્ટર સમ ફર્સ્ટ એઇડ, એટલે કે જે છે એ તેમને ડિસ્ચાર્જ એટલે કે રજા આપવામાં આવી હતી, આફ્ટર સમ ફર્સ્ટ એઇડ એટલે કે પ્રાથમિક સારવાર, ફર્સ્ટ એઇડ એટલે પ્રાથમિક સારવાર, અને ડિસ્ચાર્જ એટલે જવા દેવું અથવા તો રજા આપવી। પ્રાથમિક સારવાર આપ્યા બાદ જેઓને ઈજા થઈ હતી તેઓને પ્રાથમિક સારવાર આપ્યા બાદ રજા આપવામાં આવી હતી, બરાબર, ફરીવાર બોલું છું, પ્રાથમિક જેઓને ઈજા થઈ હતી તેઓને પ્રાથમિક સારવાર આપ્યા બાદ રજા આપવામાં આવી હતી। એના મિનિંગ્સ જોઈ લો કે ભાઈ બ્રેકઆઉટ, ટુ બ્રેકઆઉટ, અહીંયા બ્રોકઆઉટ હતું આપણા રિપોર્ટ રાઇટિંગ્સની અંદર, બ્રોકઆઉટ છે, પણ ટુ બ્રેકઆઉટ એટલે ફાટી નીકળવું, આગ ફાટી નીકળવી અથવા તો આગ લાગી જવી। તો વિદ્યાર્થી મિત્રો, હવેથી આપણે રિવિઝન પોર્શન ઉપર પણ જઈએ છીએ, થોડુંક છમાસિક પરીક્ષાના રિલેટેડ આપણે રિવિઝન પણ કરશું, રિવિઝનની અંદર આપણા ઇન્ડાયરેક્ટ સ્પીચનું પણ રિવિઝન થઈ જશે, ઉપરાંત કન્જક્શનનું પણ આપણે શક્ય હોય તો રિવિઝન કરશું, એસે રાઇટિંગ પણ આપણે બાકી છે પોર્શન એનું રિવિઝન કરશું, રિપોર્ટ રાઇટિંગનું આજથી જ આપણે રિવિઝન જે છે એ શરૂ કરી દીધું છે, અને જે છે એ આપણે ધીમે ધીમે તમામ જે આપણે છમાસિક પરીક્ષાના મુદ્દાઓ છે એના રિવિઝન તરફ હવે આપણે આગળ વધીએ છીએ। ડેમેજ એટલે નુકસાન થવું, પછી છે પ્રોપર્ટી એટલે માલ મિલકત, પ્રોપર્ટી એટલે માલ મિલકત, ફોર્ચ્યુનેટલી એટલે સદભાગ્ય, અને ટુ ડિસ્ચાર્જ એટલે જવા દેવું અથવા તો અહીંયાથી રજા આપવી, બરાબર,
तो त्यार पछी जे छे ए आपणो छठो रिपोर्ट एवो छे, राइट अ रिपोर्ट इन अबाउट 60 वर्ड्स ऑन योर विजिट टू अ म्यूजियम। बराबर, એટલે કે જે છે તમે મ્યુઝિયમની સંગ્રહાલયની મુલાકાત લીધી છે તો એના 60 શબ્દોમાં એનો અહેવાલ તૈયાર કરો। તો એમાં પણ તમે જે છે એ જોઈ શકો છો, અઘરા શબ્દો પણ નીચે આપેલા છે અને જે છે એ એમાં સેક્શન એટલે વિભાગ છે, ડિપિક્ટ એટલે રજૂ કરવું છે, પ્રોગ્રેસ એટલે વિકાસ, મેનકાઇન્ડ એટલે માનવજાત, સ્ટોનેજ એટલે પાષણકાળમાં, સ્વોર્ડ એટલે તલવાર, સ્પીયર એટલે ભાલો, બરાબર, પાર્ચમેન્ટ એટલે ચામડા પર લખેલું જે કાંઈ લેખ હોય તે, રેર એટલે વિરલ, અહીંયા તમારા માટે થોડાક અઘરા શબ્દો છે, અને જે છે એ સ્કલ્પચર એટલે શિલ્પકૃતિ અને સ્ટેચ્યુ એટલે મૂર્તિ એ રીતે આપણે આપેલું છે। તો છઠ્ઠો જે છે એનું આપણે રિવિઝન કરીએ એ પહેલાં આપણે જે છે એ પાંચમો અને ચોથો પણ જે છે, અહીંયા પાંચમો તો આપણે જોયો, ચોથો પણ અહીંયા આપેલો છે કે અર્થક્વેક, એ આપણે પણ દિવાળી પહેલાં ત્રિમાસિક પરીક્ષામાં, સોરી દિવાળી પહેલાં નહીં પણ ત્રિમાસિક પરીક્ષામાં આપણે જોયો છે। તો હવે આપણે છઠ્ઠા જે છે એની ચર્ચા થોડીક કરી લઈએ। સેક્શન ડિસ્પ્લેઇંગ ધ પ્રોગ્રેસ ઓફ મેનકાઇન્ડ, એટલે માનવ જાતે જે રીતે પ્રગતિ કરી એનું એક આખો વિભાગ હતો ડિસ્પ્લે ઉપર। પોઈન્ટ્સની વાત કરીએ છીએ, વેપન્સ ઓફ સ્ટોનેજ ટુ લેટેસ્ટ ગન, પાષણકાળથી વપરાતા શસ્ત્રો, બંદૂકથી લઈને અત્યાર સુધી લેટેસ્ટ બંદૂક સુધીની વાત, પથ્થરથી લઈને બંદૂક સુધીની વાત, આર્ટ ઓફ રાઇટિંગ લેખન કરવાની કલા, ચામડા પર લેખન કરતા, પછી તામ્રપત્ર એટલે કે પત્રા પર લેખન કાર્ય થતું, તે તમે એસએસમાં સામાજિક વિજ્ઞાનમાં જોઈ ગયા છો એ વિશે વાત છે, રાઇટિંગ ઓન લીવ્સ પાંદડા ઉપર લખવામાં આવતું, બેક ડકલે માટી જે છે એમને જે છે એ માટીકામ પણ કરવામાં આવતું, પછી પાર્ચમેન્ટ એટલે શિલ્પકૃતિ વિશેની પણ આપણે વાત કરી હતી, સિલ્ક એન્ડ બુક્સ એટલે કે રેશમ અને પુસ્તકો વિશેની પણ વાત કરી છે, અને જે છે એ પેઇન્ટિંગ સ્ટાઇલ એટલે કે જે રેખાકૃતિ કરવાની જે પદ્ધતિ છે એની પણ વાત છે। તો જોઈએ આપણે અહીંયા, લાસ્ટ વીક આઈ વિઝિટેડ ધ સિટી મ્યુઝિયમ વિથ માય ફેમિલી, લાસ્ટ વીક એટલે ગયા અઠવાડિયે હું અને મારો પરિવાર, હું મારા પરિવાર સાથે શહેરમાં આવેલા મ્યુઝિયમમાં અમે એની મુલાકાત લીધી હતી, વિઝિટેડ એટલે મુલાકાત લેવી અથવા લીધી, અહીંયા ભૂતકાળ છે એટલે લીધી। ધ ફર્સ્ટ સેક્શન હેડ પિક્ચર્સ એન્ડ મોડેલ્સ ડેપિક્ટિંગ ધ પ્રોગ્રેસ ઓફ મેનકાઇન્ડ, પહેલો જ વિભાગ જે છે એમાં ડેપિક્ટ કરવું એટલે રજૂ કરવું, પહેલા જ વિભાગની અંદર ફર્સ્ટ સેક્શન એટલે પ્રથમ વિભાગમાં જ માનવ જાતે કરેલી પ્રગતિના ફોટોગ્રાફ્સ રજૂ કરેલા હતા। પ્રથમ વિભાગમાં માનવ જાત, મેનકાઇન્ડ એટલે માનવ જાત, પ્રોગ્રેસ એટલે પ્રગતિ, માનવ જાતે કરેલી પ્રગતિના નમૂના અથવા તો ચિત્રો રજૂ કરેલા હતા। વી સો મેની વેપન્સ, અમે ઘણા બધા હથિયારો જોયા, રાઇટ ફ્રોમ ધોઝ યુઝડ ઇન ધ સ્ટોનેજ ટુ ધ લેટેસ્ટ મશીન ગન્સ, જો પહેલાંના પાષણકાળમાં, પાષણકાળ એટલે પહેલાંના સમયમાં, પાષણકાળ એટલે કે પહેલાંનો સમય, પહેલાંના સમયમાં ખાસ સાંભળજો, વી સો મેની વેપન્સ રાઇટ ફ્રોમ ધોઝ યુઝડ ઇન ધ સ્ટોનેજ ટુ ધ લેટેસ્ટ મશીન ગન, સ્ટોનેજ એટલે પાષણકાળ, પહેલાંના સમયમાં પાષણકાળમાં જે છે એ વપરાતા, પહેલાંના સમયમાં વપરાતા હથિયારોથી લઈ ટુ ધ લેટેસ્ટ મશીન ગન્સ એટલે કે લેટેસ્ટ એટલે કે આધુનિક મશીન ગન્સ જે છે શસ્ત્રો, ત્યાં સુધીનું બધી જ પ્રગતિ જે માનવ જાતે કરી એમના મ્યુઝિયમ એટલે કે સંગ્રહાલયમાં એનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું। ત્યારબાદ ધેર વોઝ અ વેરાયટી ઓફ નીવ્સ સ્વોર્ડ્સ સ્પેર્સ એન્ડ શિલ્ડ્સ, ત્યાં ઘણી બધી વેરાયટી એટલે કે જુદા જુદા, જોજો ખાસ સાંભળજો, ત્યાં જુદા જુદા ઘણા બધા સ્પીયર એટલે ભાલો, ત્યાં ઘણા બધા જુદા જુદા ભાલા તલવારો, પછી જે છે એ અહીંયા તમે જુઓ કે અહીંયા શું કીધું છે કે ધેર વોઝ અ વેરાયટી ઓફ નીવ્સ સ્વોર્ડ્સ સ્પીયર એન્ડ શિલ્ડ્સ, ઘણા બધા ત્યાં ભાલાઓ તલવારો, પછી જે છે એ અલગ અલગ માનવીઓની કૃતિઓ, માનવકૃતિઓ શિલ્પકૃતિઓ એના ફોટાઓ એ રાખવામાં, સોરી એ શસ્ત્રો રાખવામાં આવેલા હતા। ધ નેક્સ્ટ રૂમ સોડ હાઉ મેન લર્ન્ડ ધ આર્ટ ઓફ રાઇટિંગ, પછીના રૂમની અંદર જોવા મળ્યું હતું, સોડ એટલે જોયું અથવા તો જોવા મળ્યું હતું કે માનવી લેખન કલા કેવી રીતે શીખ્યો,
માનવી લખવાની કલા કેવી રીતે શીખ્યો? સૌ પ્રથમ તમે જાણો છો કે ધૂળની અંદર લખવાનું શરૂઆત કરી હતી, આંગળીથી કે સળીથી ધૂળમાં લખતા એવી રીતે, પછી પર્ણા ઉપર લખતા, તો પછીના રૂમની અંદર મ્યુઝિયમમાં સંગ્રહાલયમાં પછીના રૂમની અંદર એ જે છે એ લેખન કલા માનવી કેવી રીતે શીખ્યો માનવજાત, એના વિશેનું પણ પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું સંગ્રહાલયની અંદર. There were writings on leaves, baked clay, parchment, silk and the latest printed colored book. ત્યાર પછી પાંદડાઓમાં લખવું, માટી પર લખવું, પછી તમે અહીંયા જોયું કે ચામડા પર લખેલા લેખ એને આપણે પાર્ચમેન્ટ કહીએ છીએ. પાર્ચમેન્ટ એટલે કે ચામડા પર લખેલા લેખ, સિલ્ક એટલે કે રેશમી રેશમ, એવી રીતે કલર્ડ બુક એટલે કે અલગ અલગ લેટેસ્ટ જે રંગીન બુકો આવે છે એની ઉપર કેવી રીતે માનવી લખતા શીખ્યો, એ બધી જ બાબત લેખનની એ અમે સંગ્રહાલયમાં જોવા અમને મળી. વી ઓલ્સો સો ડિફરન્ટ સ્ટાઇલ્સ ઓફ પેઇન્ટિંગ્સ બિલોંગિંગ ટુ ડિફરન્ટ એરિયાઝ ઇરેસ. જો શું કીધું કે અમને જુદા જુદા માનવીઓના ચિત્રો અથવા તો જુદા જુદા જે અસામાન્ય રેર કેસમાં કે ચિત્રો જે છે એ પણ અમને જોવા મળેલ છે. પેઇન્ટિંગ એટલે ચિત્રકામ. ધેર વેર રેર સ્કલ્પચર્સ એન્ડ સ્ટેચ્યુઝ ટુ. સ્કલ્પચર્સ એટલે તમે જાણો છો શિલ્પકૃતિઓ, કે શિલ્પકૃતિઓ અને સ્ટેચ્યુ એટલે મૂર્તિઓ પણ અમને જે છે એ જોવા મળી. વિરલ રેર એટલે જે ભાગ્યે જ જોવા મળે, જે ભાગ્યે જ જોવા મળે એવી આપણને એવી શિલ્પકૃતિઓ અને મૂર્તિઓ પણ અમને જોવા મળી. અહીંયા વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર તમને જે વાતની ચર્ચા કરવાની છે, આપણે કહીએ છીએ કે સરકારશ્રીના પરિપત્ર મુજબ યુનિટ નંબર 7, 8 અને 9, 10 એ આપણે રીડ પોર્શન જે છે એ નીકળી ગયો છે. પણ ઘણા વિદ્યાર્થીને એવું છે કે યુનિટ 7 સરે ચલાવ્યો છે તો આપણે પરીક્ષામાં પૂછાશે નહીં. ચિંતા ન કરે, બોર્ડની પરીક્ષામાં યુનિટ 7 આપણા હાલના વર્ષ પૂરતા એટલે કે આ વર્ષે 10મા ધોરણમાં યુનિટ 7, 8, 9, 10માંથી પૂછવાનું નથી અને પોયમ નંબર 3, 4માંથી પણ પૂછવાનું નથી અને શાળાકીય પરીક્ષાઓમાંથી પણ પ્રશ્ન નહીં પૂછાય. પણ આપણે જે યુનિટ ચાલુ હતો એટલે આપણે ત્યાંથી સ્ટોપ કરી દીધો છે યુનિટ 7, અને હવે નવેસરથી આપણે જે છે એ ગ્રામરનું રિવિઝન તરફ હવે આપણે આગળ વધીએ છીએ. કારણ કે આપણા 1 થી 6 યુનિટને પોયમ 1-2 પૂરી થઈ ગઈ છે. 6 માસિક પરીક્ષામાં રિપોર્ટ રાઇટિંગનો પોર્શન પણ રાખવામાં આવેલો છે. તો અહીંયા આપણે 2 પોયમ જે છે રિપોર્ટ એનું પણ આપણે રિવિઝન કર્યું, અથવા તો એક નવો આપણે રિપોર્ટ જે છે 6ઠો એ પણ આપણે શીખ્યા.